હલો મિત્રો, કેમ છો? વેલકમ બેક ટુ યમ ઇન્ડિયન કિચન. આજે આપણે સોજીનો હલવો બનાવીશું. આપણે સોજીના હલવા માટે કયા ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશે એ જોઈ લઈએ. 1 વાડકી સોજી, 1 વાડકી ખાંડ, 1 વાડકી ઘી. તમારી પાસે જે પણ વાડકી હોય ઘરમાં એ વાડકી તમે સોજી લઈ શકો અને એટલી જ વાડકીનું 3 વાડકી પાણી લેવાનું હલવા માટે. 1 પિંચ ઇલાયચી, કેસરના થોડા તાંતણા અને મેં ડ્રાયફ્રૂટ બદામ, કાજુ અને પિસ્તા લીધેલા છે અને થોડી દ્રાક્ષ. ચાલો હવે આપણે સૂજી હલવો બનાવવાનો શરૂ કરીએ. સૌપ્રથમ પેન મેં ગરમ થવા મૂક્યું છે, તેમાં હું ઘી નાખીશ. થોડું ઘી હું રાખું છું, જે પાછળથી આપણે એનો યુઝ કરીશું. ઘી ગરમ થાય, બરોબર ગરમ થાય, પીગળી જાય પછીથી સૂજી નાખવાની, જેનાથી તમારી સૂજી એકદમ ફૂલીને એ થશે તો હલવો સરસ બનશે. બીજું, સૂજી તમારે ઝીણી લેવાની છે, બહુ ઝીણી નહીં, બહુ મોટી પણ નહીં. તમારી પાસે મોટી હોય તો તમારે મિક્સરમાં સહેજ વાટી દેવાની, તેનાથી શીરો એકદમ સરસ થશે. આપણું ઘી ઓગળી ગયું છે, હવે આપણે સોજી અંદર નાખીશું. અને ધીમા તાપે એને હલાવીશું. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. સોજીને આપણે સતત હલાવતા રહેવાનું, જેથી તે નીચે એ ના થઈ જાય અને એનો કલર સરસ આવે. ધીમા તાપે તેને શેક્યા કરવાનું. ધીમે ધીમે તેનો કલર ચેન્જ થતો જશે. તમને દેખાશે આપણો સૂજી થોડું ફૂલે છે. હવે થોડો શેકાઈ જાય પછી એક સિક્રેટ ટિપ્સ કંદોઈવાળા જે નાખે છે હલવામાં તે હું તમને કહીશ. તેમાં આપણે 1 ચમચી ભરીને ચણાનો લોટ, બેસન નાખવાનું છે. આ સિક્રેટ ટિપ્સ છે, તેનાથી તમારા હલવાની ખૂબ જ સરસ આવે છે. તમે ઘઉંનો લોટ પણ તેમાં નાખી શકો છો, પણ બેસન ચણાના લોટથી હલવો ખૂબ જ સરસ લાગે છે. આ કંદોઈવાળા આમાં હલવા બનાવવામાં નાખતા હોય છે. હવે એને ધીમા તાપે આપણે શેકવાનું છે, જ્યાં સુધી બ્રાઉન કલર ના થાય, બરોબર કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે તેને શેકીશું. આપણે બીજા ગેસ ઉપર પાણી ગરમ થવા મૂકી દઈશું. જે કપ આપણે સોજી લીધો છે તે જ કપ 3 કપ આપણે પાણી લેવાનું છે. એક્ઝેક્ટ તેનું માપ છે આ. હલવામાં શાઇનિંગ લાવવા માટે આપણે પાણીમાં થોડુંક ઘી નાખીશું. જે આપણે રાખ્યું છે એ ઘીનો જ યુઝ કરીશું. તેમાં થોડા કેસરના તાંતણા નાખીશું અને ઇલાયચી નાખી દઈશું અને પાણીને ઉકાળવા દઈશું. ધીમે ધીમે આપણા સૂજ કલર ચેન્જ થવા માંડ્યો છે. હજુ બ્રાઉન કલર ચેન્જ
નથી આવ્યો ત્યાં સુધી આપણે હજુ શેકીશું એમાં. આ થોડી ટિપ્સ તમે ધ્યાનમાં રાખો તો તમારો હલવો બહારના કંદોઈવાળો બનાવે તેવો જ સરસ થાય છે. મેઇન એમાં તમારે માપનું પ્રમાણ એક સરખું રાખવાનું છે. જેટલી સોજી લો એટલી જ કટોરીથી તમારે ખાંડ, ઘી અને પાણી 3 કટોરી લેવાનું છે. તેનાથી તમારો શીરો હલવો સરસ જ બનશે. આ ટાઈમે આપણે જે ડ્રાયફ્રૂટ રાખ્યા છે તે નાખવાના. હું બાળકો માટે બનાવું છું એટલે મેં ચોપરમાં ક્રશ કરેલા છે. બાકી તમારે થોડા કટકા કરીને નાખો તો સારું લાગે છે. આ જુદું શેકવાની કંઈ જરૂરત નથી. આમાં તમે શેકશો એટલે તમારો ટેસ્ટ સરસ જ આવશે. ધીમે ધીમે આપણે હલવાનો કલર સોજીનો બદલાવા માંડ્યો છે. થોડો શેકાય એટલે પછી આપણે જે ગરમ પાણી કર્યું છે તે નાખીશું. હવે આપણી સોજી બરોબર શેકાઈ ગઈ છે. એની સ્મેલ પણ સરસ આવે છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને જે આપણે પાણી ગરમ કર્યું હતું તે ધીમે ધીમે નાખતા જઈશું ને હલાવતા જઈશું. પાણી ગરમ હોવાથી થોડું ધ્યાન રાખવાનું, ધીમે ધીમે નાખવાનું જેથી તમને છાંટા ના આવે. બરોબર મિક્સ કરી અને પછીથી હવે આપણે ગેસ ચાલુ કરીશું અને જો આપણે હલવો પણ પાણી પણ બધું અંદર શોષાઈ ગયું છે અને ગેસને હવે ધીમો તાપ જ રાખીશું. હવે તેમાં આપણે લીધેલી ખાંડ નાખીશું. તમારે ખાંડનું પ્રમાણ વધારે ઓછું કરી શકાય. અને હવે એને બરોબર મિક્સ કરીશું. આપણી ખાંડ હલવામાં બરોબર મિક્સ થઈ ગઈ છે. હવે જે આપણે પેલું વધ્યું હતું ઘી એ બધું એમાં નાખી દઈશું, જેનાથી આપણા હલવાની શાઇનિંગ એકદમ સરસ આવશે. અને બરોબર મિક્સ કરી દઈશું. હવે આપણે એની ઉપર ઢાંકી અને થોડીક વાર એને અંદર થવા દઈશું, જેનાથી બધું બરોબર મિક્સ થઈ જાય. આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું. બધું ઘી જ એકદમ છૂટું પડવા માંડ્યું છે અને આપણો શીરો એકદમ બહારના જેવો થઈ ગયો છે. તો આ શીરો એકદમ પરફેક્ટ છે, જે આપણે ચમચામાં નાખતા તરત જ નીચે પડી જાય છે. તો આપણો હલવાઈ જેવો શીરો એકદમ રેડી થઈ ગયો છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને જુઓ કેટલો સરસ આપણો શીરો રેડી થઈ ગયો છે. સૂજીનો હલવો
ખૂબ જ સરસ હલવાઈ જેવો લાગે છે. તમે કંઈ પણ વસ્તુ બનાવો તો આમ ખરા મનથી બનાવો અને હસતા હસતા બનાવો તો એ વસ્તુમાં ખરેખર ખૂબ જ મીઠાશ આવે છે. હલવાની સ્મેલ બહુ જ સરસ આવે છે મિત્રો. ચલો આપણે હવે ટેસ્ટ કરીએ. ઇટ્સ યમ. હલવો આપણો બહુ જ સરસ બન્યો છે. તમે ઘરે બનાવજો અને અમને કહેજો તમને આ રેસીપી કેવી લાગી. થેન્ક યુ ફોર વોચિંગ અવર વિડીયો. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.